જેની સાથે સુરત ચંદ્રની સાખી હું ચોરીએ ચડ્યો, એની પ્રતિજ્ઞા હું ન પાડું તો હું રાજપૂત નહીં. તારી વહુની ટેક ખાતર તે તારી માના અરમાન અને ઓરતાને તારે હાથે સળગાવી દીધા. વહુ એના પીરના પાદરેથી જ પાછી વળી ગઈ. અરે એકવાર એનો ચોટલો જાળીને ગાડે તો બેસાડી હતી. અરે અમાર એકવાર જો આવીને મારા ઘરનું પાણી ભરી ગઈ હોત તો મારા ખોડાની આબરૂ તો રહી ગઈ હોત. અમર તે તો તારી માનો ધાવણ લખ્યું દીકરા, ધાવણ લખ્યું. માં, એ તો સમય આવે જ ખબર પડશે. અય માચીની માં, અય મારી થાનાર તાતુજી, મારા દુઃખની વાત તો સાંભળો. શું છે? હું ક્યારે માચીને પરણવા આવું? છંદ ગીત ને કવિતાના ક્યારે ગાડા ભરીને લાવું? હવે તારા છંદ ને ગીતના ફોન મૂકીને હાથના તલવાર લઈને રાજની ચાકરીએ રહીને કઈ કમાતો થા તો મારી દીકરી હું તને પરણાવું. બાકી તો તને આ કલમથી સીમની લોકડી કે શેરીની કૂતરી એ નહીં પરણે, સમજો? ઓ સીમની લોકડી, શેરીની કૂતરી, વાહ, પ્રાસ તો સારો મળે છે. જુઓ ડોશી, નહીં, જુઓ સાસુજી, આ તમે જો પોખવાની હા પાડતા હો તો સીમની લોકડી કે શેરીની કૂતરી કરતા પણ શ્રેષ્ઠ પ્રાણી પરણીને લાવું. હવે તું મારી છોકરીને મૂકીને ગમે તે પરણીને લાવ, તને પોખવામાં હું પાછી નહીં પડું. બસ તો હવે રાખજો તૈયારી. સીમની લોકડી, શેરીની કૂતરી. એ આમ ક્યાં હાલો, માર ચણિયો તો દેતો જા. આ ચણિયો તો હવે તમે જેને પોખશો ને એ મારી પરણેતરને પહેરાવી. સીમની લોકડી, શેરીની કૂતરી, જાળની વાનરી. મારો રોયો મારો ચણિયો એ લેતો ગયો. માં, હવે શું થશે? થાશે શું? ધોયેલા મૂળા જેવો પાછા આવશે. આવીને પાછો મારો હાથ પકડશે. માં, મારી પત રાખજે માં. કેવી કઠિન લીધી પ્રતિજ્ઞા, કેવો રચાયો તાણો, માડી જાયાના મેણનો જુઓ, ભાગ્યનો કેવો ભેદ લખાણો, કેવો રચાયો તાણો. દોહી દૂધ ભેંસું ન પછી એક બીજીને પાતી, પાછી આવશે જુવાની પિતાની એમ હૈયા હર ખાતી. એકને અંતર આશા છે, એકને અંતર આશા છે, બીજો આત્મડો અકળાણો, કેવો રચાયો તાણો. લો બાપુ, પીજો દૂધ. અરે દીકરી, તાણો. લો બાપુ, પીજો દૂધ. અરે દીકરી, આ ખખડી ગયેલ ખોરડાને આ કળેલા દૂધ પીવડાવે કાંઈ ના વળે. મને વિશ્વાસ છે બાપુ, ખખડી ગયેલા ખોરડામાં આશાના દીવાના અજવાળા એક દિવસ જરૂર પથરાશે. લો બાપુ. ના દીકરી ના, આટલું દૂધ ન પીઓ તો તમને મારા સમ. અરે દીકરી, દીકરો જ દેવો હોત તો ઠાકરે વેલા ન દીધો હોત. અરે ગાડી, એ સપનાની આશામાં ને આશામાં તારા સંસારમાં વિયોગ શું કરવા ઉભો કરે છે દીકરી? સપનું માં ચોકમાં સાચું પાડશે. હાલો હવે દૂધ પી લો. રહેવા દે દીકરી, રહેવા દે. હું તો મસાણનું સૂકું લાકડું, એમાં કુણાક ઉપર ન ફૂટે. બાપુ. હા, તારા પંડ માથેથી હજી પરણ્યાની પીઠી નથી ઉતરી, અને તે હજી તારા ઘરનો ઉમરો નથી જોયો. અરે તારા બાપના વંશનો દીવો પ્રગટાવવાની આશામાં ને આશામાં તું તારા જીવતરનો તો વિચાર કર. અરે ક્યાંક એવું ન થાય કે અમરું સકપણની ચૂંદડી ના બાપુ ના, એવું નહીં થાય બાપુ. જેના નામની મેં ઓઢની ઓળી છે એના અંતરને હું ઓળખું છું. અરે દીકરી, આ હટ છોડી દે. તું કહે તો હું અમરુને તારા આણાનું કહેર મોકલાવું. એની ટેલીએ જ્યારે હું ડકલું માંડીશ બાપુ, જ્યારે
મારા કળનું વારસનું, મારા વીરાનું હું મોઢું જોઈશ ત્યારે. કા કુમાર સંગ હમણાં ચોરે કેમ નથી દેખાતા? 2-3 દિવસથી ગામત્રે ગયો તો, આજે જ આવ્યો છું. ઘરમાં ઉંમરલાયક દીકરી પણ મુરતિયાનો મેળ ખાતો નથી. અરે મુરતિયો તો મારા ગજવામાં પડ્યો છે. ભલા મને બોલતા કેમ નથી? કયું ગામ? શું નામ? ગામ ગુલાલગઢ અને નામ અમરુભા. જીવબા જોતો રહીએ અને આપણે જાનબાને પરણાવી દઈએ અમરુભા હારે. કાળુભા, આમાં કઈ છળ કપડ તો નથી ને? કારણ કે જીવુભા ગમે તેવો તોય તારો ભાઈ હતો મારો, પણ હવે તો ઈ મારો દુશ્મન છે, દુશ્મન. તો કાળુભા, ઈ જીવુભા હાથેનું વેર હું વ્યાજ હાથે વાળીશ. હું કાલે જ જાઉં છું ગુલાલગઢ, મારી જાનબાઈના સગપણનું માગું લઈ. જાનબાના લગન અમરુભારે થાય તેથી લગનની પહેરામણીમાં મને પાઘડી પહેરાવજો. અમરુભાની ડેલી આજ કે? હા બા, આવો ને. આ ડેલી અમરુભાની. અમરુભા ઘરમાં છે? ના ભાઈ, તો ખેતરે ગયો છે. તમે કોણ? હું સુજાનગઢથી આવું છું. સુજાનગઢથી? હા. જીવુભાનું સુજાનગઢ? કે જેની દીકરીએ આખા પંથકમાં અમારી આબરૂનો ધજાગરો બાંધ્યો છે, અમારું નાક કપાયું છે. તો એ જીવુભાનું નાક તમારા હાથે કપાય એવું હું કે લઈને આવ્યો છું. તો બેહો ને ભા, નિરાતે બેહીને વાત કરો ને. બોલો ભા. તમારા અમરુ હારે મારી દીકરીના સગપણની વાત લઈને હું આવ્યો છું. અરે તો રંગ રહી જાય ભા, રંગ રહી જાય. ઈ જ ગામમાં મારો અમરુ ઘોડે ચડીને પરણવા જાહે. હા, જીવુભાને ગોરલ જોતા રહી જશે. હું મારી દીકરીને ગળા ભરીને કરિયાવર કરી તમારી જાનના વરામણા કરીશ. તો પછી આ સગપણ પાક્કો? સુરતની સાખે મોકલાઓ સગપણની ચૂંટણી, એટલે હું લગનના ઢોલ વગાડું. સાંભળો સાસુજી, સાંભળો. લાવ્યો છું ખુશ ખબર, પોખવા નીકળો બહાર. લાવ્યો છું ખબર જબર. સાસુજી, અરે ઓ સાસુજી! શું વાત છે સાંગા? લંકાનો ગઢ જીતીને આવ્યો છે કે એમ રાડ્યું નાખાસ? અરે ઈડરિયો ગઢ જીતીને આવ્યો છું. એ છે લક્ષણે પદમણી, એને લાવ્યો છું વિધિવત પરણી. એ નથી કઈ સિંહની લોકડી કે શેરીની કૂતરી, પણ છે એનાથી શ્રેષ્ઠ પ્રાણી. એ છે કેવી? એના તનમાંથી દૂધ બહાર આવે છે. હે? એને 2 બચ્ચા નાનકડા ધાવે છે. એટલે શું 2 છોકરા વાળી બાયડી પરણીને લાવ્યો છે મારા રોયા? આ કવિ થવાની હોળીમાં બધું ન કરવાનું કરે છે. બસ મારા રોયા, દેખા તો ખરો એ છે ક્યાં? તમે પોખવા ઊભા થાવ એટલે બતાવો. મહાય ભગા ભરવાડ, આપણી બૈરીને નહીં, મારી બૈરીને અંદર લઈ આવો. જોઈ લ્યો આ જાતવાન અજા. હવે કરવી હોય તે કરો સજા, પણ મારે મન તો છે મજા. એ આ તારી જોડે વાત કેમ કરશે? મારા રોયા તેની સાથે સંસાર કેમ માંડીશ? શરીરના વિરુદ્ધ પ્રેમીને સંગીતના જ્ઞાન વચા છે. એના કાન મોટા છે, જગતના માન ઓછા છે. અરે અરમાન ઓછા છે. આ શરીરના બકરીને કદી બાયડી કહેવાય? સાવ ગાંડો થઈ ગયો છે. જુદો થયો તું જગતથી, હું જંપીશ નવો રિવાજ કરી. નારીને તો સૌ કોઈ પારણે, કવિ સાંગો કહે કોઈ. ઓ પાછી મરીશ નાવો માચી, મારી કવિતા રહી જશે કાચી. આ સાંગાની વાત સાચી, જો તું મરીશ તો ક્યાંથી સર્જાશે સાંગા માચી માચી. મારા વીરાના હાલ ટકાવવાની મારી આશા પૂરી કરશે જગદંબા. અરે દીકરી ગોરલ, આ ગાંઠપણ હવે મૂકી દે. કાનપણને તો મેં કળે વળગાડ્યું છે. ડાઈ તો હું તે દિવસે થઈશ જે દિવસે મારા આ ઘરમાં ભાઈનું ઘોડિયું બંધાશે. સારું છે, પધારો. આ તો હારા સેકન્ડ જોઈને આવ્યો છું. હાલ્યો તો હું હારી વાત કહું. આ મારા અમરુનું બીજે લગ્ન નક્કી કર્યું. તમારો દીકરો છે. અરે તમે એક વાર શું 18 વાર પ્રણાવો, પણ મને મારા પૈસા આપો એટલે બસ. હા. પછી તમે તમારે એ ઢોલ વગડાવો અમરુના લગ્નના. તમારી મદદ વગર મારા અમરુના લગ્નના ઢોલ ક્યાંથી વાગવાના? જુઓ જમનામાં, આ હાથ મહિનાથી આ ચોપડામાં વ્યાજ ચડી રહ્યું છે. હા, અરે મુદ્દલ તો બાકી રહ્યું, પણ વ્યાજ તો આપો. ટાઢા પડો શેઠ, ઘીના ઠામમાં ઘી પડી રહેશે. અરે ઘીના ઠામમાં ઘી પડે કે ગાદલે, એવું કઈ ના જાણું. મને મારું વ્યાજ આપો. હા, પૈસા લેવા હોય ત્યારે પગે પડતા આવે છે, અને દેવા હોય ત્યારે મોઢું બગાડે છે. જુઓ જમનામાં, તમને કહી દઉં છું, મારા પૈસા દીધા નથી ને તો આ અમરુની જાન જાતી હશે ત્યાં
દૂધ ઉભરાણું. દૂધનું ઉફાણું છાટું પાણી નાખી શમી જશે, પણ મારા હૈયાની અગન માથે ઉકળતી વેદનાની બળતરા હું કોને બતાવું? તારી આંખમાં મેં આજે પહેલી વાર આંસુડા જોયા ગોરલ. આ આંસુની આગ છે જાનબા, આગ. કામે કામ ફરી વળી, પણ ક્યાંય એવી કન્યા જોવા ન મળી જે મારા બાપનું પાછા મેળું ભાંગે. બસ આટલી જ નાની વાત. આ વાત નાની નથી, મેરું કરતા મોટી છે. તારા બાપુને પરણમાં કોઈ રજપૂતાણી હામ ના ભીડી, કોઈ રજપૂતાણીનું હૈયું ન હરખાયું. હું તો હિંમત હારી ગઈ છું. મારી એક આંખમાં મારા બાપના ગરાસના વારસનું સપનું સમાયું છે અને બીજી આંખમાં સમાયું છે શેઠાના શણગારનું બીજું. મેં મારી પ્રતિજ્ઞા ખાતર મારા ધણીના આંખમાં આગ ચાપી છે. માં જગદંબાઈ આગ ઓલવશે. આંસુ લોછી ના ગોરલ. ધરતી વાંજણી નથી. એની કુખે ક્યાંય તો એવી રજપૂતાણી પાકી હશે જે તારા બાપના નામનો ચૂડલો પહેરશે. પણ ક્યાં હશે? ક્યાં જઈને ગોતું? કોઈક તો બતાવ. હું બતાવું? તો એના માથેથી મારા પ્રાણ ઓળઘોળ કરું. બોલ જાનબા બોલ, ક્યાં છે એવી કન્યા? ક્યાં કેવું ન થાય કે મારા મારી જયાનું મોઢું જોયા વિના જ મારો જીવડો જાય? ના ગોરલ, મને વચન આપ કે તું મારી વાત માનીશ. મારું કોઈ છે જાનભાઈ, હું તારો કોઈ નહીં ઉઠાવું. એનો હું મારી જનિતા કરતાંય સવાય જતન કરીશ. જનિતા કરતાંય સવાય જતન કરીશ? માં જગદંબાની સાખે. બોલ આપીને બદલાય તો નહીં જાય ને? તું હાય છે મને જોગ માયાની. વિચારીને બેન બોલજે. એને માં કહેતા તારું કાજુ તો નહીં કંપે ને? મારી કસોટી કરે છે જાનબા. તો આજથી જાનબાઈ સૈયર મટીને તારી માં થાય છે.